હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ ભાત. એના માટે આપણને જોઈશે તુવેરની દાળ, જે મેં અડધી નાની વાટકી લીધી છે, અને ભાત બનાવવા માટે અડધો વાટકો ચોખા લઈ લીધા છે. મેં અહીં બાસમતી રાઈસ લીધા છે. મુઠ્ઠીથી માપ કાઢીએ તો 2 મુઠ્ઠી રાઈસ લઈ લીધા છે. આટલી ક્વોન્ટિટીમાં તમે 2 થી 3 જણા માટે દાળ ભાત બનાવી શકો. તો હવે દાળને મેં બરાબર ધોઈ સાફ કરી અને કુકરમાં બાફવા માટે મૂકી દીધી છે. અને આ દાળને હું ધીમા તાપે જ બાફીશ, એટલે સરસ બફાઈ જાય. અહીં પાણીનું પ્રમાણ અડધી વાટકીની સામે 1.5 ગ્લાસ પાણી એડ કરવાનું છે. હવે આપણે ભાત બનાવી લઈએ જ્યાં સુધી દાળની સીટી થાય છે ત્યાં સુધીમાં. તો ચોખાને એક તપેલીમાં લઈ લીધા છે. એને પાણીથી બરાબર ધોઈ સાફ કરી અને પછી ભાત બાફવા મૂકી દઈશું. અહીં ભાતને હું તપેલીમાં જ બનાવું છું. ઘણા લોકો કુકરમાં પણ બનાવતા હોય છે, પણ આ રીતે અલગથી તપેલીમાં બનાવવાથી ભાત સરસ એકદમ છૂટા બને છે. તો હવે અહીં 1 વાટકો ચોખામાં મેં 2 ગ્લાસ પાણી એડ કર્યું છે. તો હવે આપણે ભાત બનાવવા મૂકી દઈએ. ગેસ પર ભાતને મૂક્યા પછી વચ્ચે વચ્ચે આ રીતે ચમચો હલાવતા રહેવું, જેથી કરી રાઈસ નીચે બેસી નથી જતા, એ જોતા રહેવું. આ રીતે ભાતનું પાણી ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દેવી અને ધીમા તાપે ભાતને ચડવા દેવા, જેથી કરી ભાત નીચે બેસી ના જાય અને ભાત બરાબર ચડી જાય. તો તમે જોઈ શકો છો આપણું પાણી ઉકળી અને અડધું થઈ ગયું છે. હવે ભાત ઓલમોસ્ટ ચડી જવા આવ્યા છે. કે બધું પાણી જોઈ શકો છો બળી ગયું છે. તો તેને એક જારામાં કાઢી લઈએ. આ રીતે એક જારા અથવા તો ભાતિયામાં તમે ભાતને કાઢી શકો છો. અને આ રીતે ભાતનું ઓસામણ કાઢી લેવાનું છે. અને જારામાં કાઢવાથી ભાત એકદમ સરસ છૂટા બને છે. અને હવે પછી એમાં અડધા ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉપરથી એડ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કેવા સરસ ભાત ચડી ગયા છે અને એકદમ છૂટા પણ બન્યા છે. અને આ રીતે નીચે એક વાસણ રાખી અને જારામાં જ થોડી વાર માટે ભાત રહેવા દેવા, જેથી ભાતનું પાણી એક્સ્ટ્રા જે હોય એ નીકળી જાય. તો ભાત આપણા રેડી થઈ ગયા છે. અને હવે આપણા દાળની સીટી પણ થઈ ગઈ છે. તો કુકર ખોલી અને જોઈ લઈએ, દાળ બફાઈ ગઈ છે. દાળ આપણી સરસ બફાઈ ગઈ છે. હવે એને બ્લેન્ડર વડે ક્રશ કરી નાખીએ એટલે સરસ એકરસ થઈ જાય. આ રીતે તમે બ્લેન્ડર અથવા તો ઝેણી ગમે તે જે હોય એનો ઉપયોગ કરી શકો છો ક્રશ કરવા માટે. ત્યારબાદ હવે આપણે દાળનો વઘાર કરી લઈશું. આ વઘાર માટે આપણને જોઈશે 1 લીલું મરચું, 1 ટમેટું, બંને મેં ઝીણા સમારી લીધા છે, 5 થી 6 મીઠા લીમડાના પાન, રાઈ, જીરું, હળદર, હિંગ, ધાણા જીરું પાવડર અને મીઠું જોશે. અહીં હું ગુજરાતી દાળ બનાવું છું, તો એમાં થોડું ગળપણ તો હોય જ છે, તો એના માટે અહીં મેં ખાંડનો ઉપયોગ કર્યો છે. તો હવે એક વાસણમાં 1 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ બરાબર ફૂટી આવે એટલે ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી જીરું એડ કરીશું. રાઈ અને જીરું બરાબર તેલમાં ફૂટી આવે ત્યારબાદ ચપટી હિંગ એડ કરીએ. ત્યારબાદ તેમાં ચપટી હળદર એડ કરીશું. હવે પછી તેમાં 5 થી 6 મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ તેમાં કટ કરેલા મરચાં અને ટમેટાનો વઘાર કરી લેવાનો છે. એક વખત બરાબર વઘારને મિક્સ કરી લઈએ. હવે પછી તેમાં જે દાળને આપણે ક્રશ કરી છે એ એડ કરી દઈશું. એનો વઘાર કરી લઈશું. તમે જોઈ શકો છો વઘાર સરસ ઉપર આવી ગયો છે.
હવે તેને હલાવી લઈએ બરાબર. ત્યારબાદ હવે તેમાં 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં ધાણા જીરું પાવડર 1 ચમચી ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈએ. હવે આ બધું બરાબર એક વખત દાળ જોડે મિક્સ કરી લઈએ, બરાબર હલાવી લઈએ. આ દાળમાં તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, તો પણ ખૂબ જ સરસ બને છે. ત્યારબાદ હવે તેમાં અડધી ચમચી ગરમ મસાલો જે શાક અને દાળનો આવે છે એ એડ કરી દઈશું અને ફરીથી એક વખત હલાવી લઈએ. દાળને જેમ હલાવતા જશો એમ સરસ મસાલા મિક્સ થતા જશે અને ટેસ્ટમાં પણ સરસ બનશે. વઘાર કર્યા પછી ગેસની ફ્લેમને થોડી વાર માટે ફૂલ જ રાખવી, જેથી કરી આ રીતે સરસ ઉભરો આવી જાય. આ રીતે ઉભરો આવી જાય પછી ફરીને સતત હલાવ્યા કરવું. આ રીતે દાળ ઉકળવા લાગે ત્યારબાદ ધીમા તાપે દાળને થોડી વાર માટે ઉકળવા દેવી, જેથી કરી એકદમ મસાલા સરસ ભળી જાય એમાં. તો દાળમાં હવે સરસ ઉભરો આવી ગયો છે. બધા મસાલા આ સમયે મિક્સ થઈ ગયા હોય છે. દાળ આપણી એકદમ સરસ ઉકળી આવી છે. હવે તેમાં છેલ્લે લીંબુનો રસ એડ કરી દઈએ. મેં અહીં અડધું ફાડું લીંબુ એડ કરી દીધું છે. ખટાશમાં પણ તમે લીંબુની જગ્યાએ આમલીનો ઉપયોગ કરી શકો છો, એ પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. લીંબુનો રસ એડ કર્યા પછી હવે લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. હવે એક વખત ફરીથી હલાવી લઈએ. તો આપણી ગુજરાતી એવી ખાટી મીઠી સરસ મજાની દાળ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને ભાત જોડે ગરમા ગરમ સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કલર પણ મસ્ત આવ્યો છે આપણી દાળનો અને ખૂબ જ સરસ દેખાય છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.